નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી ઓડિયો બુક્સ પર. ગયા એપિસોડમાં આપણે જોયું કે કેવી રીતે સરસ્વતીચંદ્ર અક્ષરોમાં બંધાયેલા પ્રેમ છતાં એ જ પ્રેમને કારણે ત્યાગનો માર્ગ અપનાવવાનું વિચારી રહ્યો છે. તેને લાગે છે કે તે કુમુદ જેવી પવિત્ર સ્ત્રીને પોતાના ઝેરીલા પારિવારિક વાતાવરણમાં લાવીને સુખી નહીં કરી શકે. તે પોતાની એ સંપત્તિનો વારસદાર માનવા તૈયાર નથી જેને તે પાપની ગણે છે. પણ વિચારવું એક વાત છે અને એ વિચારને અમલમાં મૂકવું, પોતાનું સર્વસ્વ ત્યાગી દેવું એ બીજી વાત છે. આજે ભાગ 3માં આપણે એ રાતના સાક્ષી બનીશું. એ રાત જેણે સરસ્વતીચંદ્રના ઇતિહાસને હંમેશા માટે બદલી નાખ્યો. એ રાત જ્યારે તેણે એ અંતિમ પગલું ભર્યું. ભાગ 3: અંતિમ પત્ર અને મહાન ત્યાગ. સરસ્વતીચંદ્રના મનમાં આ બધું ચાલી રહ્યું હતું ત્યારે એક જ વ્યક્તિ હતી જે તેની આ મથામણ જાણતી હતી, તેનો મિત્ર ચંદ્રકાંત. ચંદ્રકાંત, જેનું નામ આપણે ભાગ 1માં સાંભળ્યું હતું, એ સરસ્વતીચંદ્રનો લંગોટિયો મિત્ર હતો, પણ સ્વભાવે એકદમ વિપરીત. સરસ્વતીચંદ્ર જો આદર્શવાદી આકાશ હતો તો ચંદ્રકાંત વ્યવહારુ ધરતી હતો. જ્યારે સરસ્વતીચંદ્રએ ત્યાગની આ આખી વાત ચંદ્રકાંતને કરી ત્યારે ચંદ્રકાંતે શાબ્દિક અર્થમાં માથું કૂટ્યું. તું ગાંડો થઈ ગયો છે સરસ્વતી, ચંદ્રકાંતે દલીલ કરી. આને આદર્શવાદ ન કહેવાય, આને કાયરતા કહેવાય. ભાગી જવું એ કોઈ સમસ્યાનો ઉકેલ નથી. ચંદ્રકાંત, સરસ્વતીચંદ્રએ શાંતિથી કહ્યું, તું નથી સમજતો. હું ભાગી નથી રહ્યો, હું મુક્ત થઈ રહ્યો છું અને કુમુદને મુક્ત કરી રહ્યો છું. મુક્ત? તું એને મુક્ત નથી કરી રહ્યો, તું એને બરબાદ કરી રહ્યો છે. ચંદ્રકાંતનો અવાજ ઊંચો થઈ ગયો. એ છોકરીએ તને પોતાનો પતિ માની લીધો છે. એ તારા સપના જોઈ રહી છે અને તું એને એક પત્ર લખીને કહીશ કે મને ભૂલી જા? તને ખબર છે એના પર શું વીતશે, એના પરિવાર પર શું વીતશે? એ જ જે સરસ્વતીચંદ્રનો અવાજ ભીનો થઈ ગયો. એ જ પીડા મને રોકી રહી છે. પણ ચંદ્રકાંત, લાંબા ગાળાનો વિચાર કર. જો હું એને પરણીને લઈ આવું અને મારી સાવકીમાં ઘુમાન એને રોજ ત્રાસ આપે, જો હું પિતાની સંપત્તિ છોડી દઉં અને એને ગરીબીમાં રહેવું પડે, તો શું એ સુખી થશે? એના કરતાં બહેતર છે કે એ મને અત્યારે જ નફરત કરવા માંડે. એ મને ભૂલી જશે ચંદ્રકાંત. એ કોઈ બીજા સાથે પરણીને સુખી થશે. મૂર્ખ છે તું, ચંદ્રકાંતે હાર માનતા કહ્યું. પ્રેમ એટલી આસાનીથી ભૂલાતો નથી અને કુમુદ જેવી સ્ત્રીઓ 1000 પુરુષો સાથે નથી પરણતી. તું એનું જીવન બરબાદ કરી રહ્યો છે, તારું જીવન બરબાદ કરી રહ્યો છે. તારા પિતાનું શું? એમની આબરૂનું શું? પિતા? સરસ્વતીચંદ્રની આંખમાં એક કડવાશ આવી. જ્યારે મારી સાવકીમાં મારી પોતાની મા વિરુદ્ધ બોલતી હતી ત્યારે એ ક્યાં હતા? જ્યારે એ ઘરમાં રોજ ઝેર રેડાતું હતું ત્યારે એમણે શું કર્યું? ના, એમને સંપત્તિની ચિંતા છે, મારી નહીં. એમને પણ હું મુક્ત કરું છું. ચંદ્રકાંત સમજી ગયો, આ માણસ નહીં માને. એણે મન બનાવી લીધું હતું. એનો આદર્શવાદ એના પર એટલી હદે હાવી થઈ ગયું હતું કે એને બીજું કંઈ દેખાતું જ નહોતું. એ રાત આવી. મુંબઈનો સમુદ્ર પણ જાણે એ રાતે અશાંત હતો. સરસ્વતીચંદ્ર પોતાના ભવ્ય ઓરડામાં એકલો બેઠો હતો. એનું મનોમંથન ચરમસીમાએ હતું. એક તરફ હતી કરોડોની સંપત્તિ, પિતાનું નામ અને કુમુદનો અક્ષરોમાં બંધાયેલો પ્રેમ. બીજી તરફ હતી એકલતા, અનિશ્ચિતતા, ગરીબી અને આઝાદીની એક તીવ્ર ઝંખના. એણે વિચાર્યું, બસ હવે બહુ થયું. આ સોનાનું પાંજરું આજે રાતે તૂટશે. એણે કલમ અને કાગળ લીધા. એણે 2 પત્રો લખ્યા. એ 2 પત્રો જેણે ઇતિહાસ રચી દીધો. પહેલો પત્ર એણે પોતાના પિતા લક્ષ્મીનંદનને લખ્યો. એમાં કોઈ ભાવના નહોતી, કોઈ પ્રેમ નહોતો, કોઈ ફરિયાદ નહોતી, માત્ર ઠંડો વ્યવહાર. પૂજ્ય પિતાશ્રી, હું તમારો પુત્ર આ ઘર ત્યાગીને જાઉં છું. તમારી સંપત્તિ પર મારો કોઈ હક નથી અને મારે જોઈતી પણ નથી. તમે આ બધું મારી અપરમાતા ઘુમાન અને એના પુત્રને સોંપી દેજો. મેં જે તમારી આશા રાખી હતી એ હું પૂરી ન કરી શક્યો, એ બદલ ક્ષમા માંગુ છું. મારી ચિંતા કરશો નહીં. લી, તમારો અભાગી પુત્ર સરસ્વતીચંદ્ર. કોઈ લાગણી નહીં, બસ એક વ્યવહાર પૂરો કર્યો. આ પત્ર એણે વાળીને પોતાના પિતાના ઓશિકા નીચે મૂકી દીધો અને પછી એણે બીજો પત્ર ઉપાડ્યો. આ પત્ર લખવાનો નહોતો. આ પત્ર એના હૃદયના લોહીથી લખાવાનું હતું. આ પત્ર હતો કુમુદ સુંદરીના નામે. એ પત્ર લખતા એના હાથ ધ્રુજી રહ્યા હતા.
આંખમાંથી આંસુ ટપકીને કાગળ પર પડી રહ્યા હતા. એણે શું લખ્યું હશે એ પત્રમાં? કલ્યાણી કુમુદ, આ મારો તને છેલ્લો પત્ર છે અને કદાચ આ પત્ર વાંચ્યા પછી તું મને સૌથી વધુ નફરત કરીશ અને એ જ યોગ્ય છે. કુમુદ, હું એ સરસ્વતીચંદ્ર નથી જેની તે કલ્પના કરી છે. હું એક કાયર છું, હું એક ભાગેડું છું. હું એ ઘરમાં રહું છું જ્યાં સંપત્તિ માટે ઝઘડા થાય છે, જ્યાં પ્રેમનું કોઈ સ્થાન નથી. હું તારા જેવી પવિત્ર સ્ત્રીને આ નરકમાં લાવીને સુખી નહીં કરી શકું. મેં તને જે સપના બતાવ્યા એ બધા જૂઠા હતા. હું તારી સાથે લગ્ન કરવાને લાયક નથી. આ પત્ર તને મળે એ પહેલાં હું બધું જ છોડીને જતો રહ્યો હશીશ. ક્યાં એ મને પણ ખબર નથી. તું મને ભૂલી જજે. હું તને વિનંતી કરું છું કે તું તારા પિતાની ઈચ્છા મુજબ કોઈ અન્ય યોગ્ય પુરુષ સાથે લગ્ન કરી લેજે અને સુખી થજે. તારા સુખની કલ્પનામાં જ મારું સુખ છે. આપણા સંબંધનો અહીં જ અંત આવે છે. સરસ્વતીચંદ્ર નામનો માણસ આજથી તારા માટે મરી ગયો છે એમ સમજજે. લી, તારો અપરાધી. નીચે સહી પણ ન કરી, ખાલી જગ્યા છોડી દીધી. એણે પોતાના જ પ્રેમની ચિતા પોતાના હાથે સળગાવી દીધી. આ પત્ર એણે એક કવરમાં બંધ કરી અને પોતાના મિત્ર ચંદ્રકાંતના સરનામે મોકલી દીધો, એ સૂચના સાથે કે તે આ પત્ર સુવર્ણપુર પહોંચાડી દે. હવે બધું પૂરું થઈ ગયું હતું. મધરાત વીતી ચૂકી હતી. આખી હવેલી સૂઈ રહી હતી. સરસ્વતીચંદ્ર ઊભો થયો. એણે પોતાના શરીર પરથી રાજા મહારાજા જેવા લાગતા રેશમી વસ્ત્રો ઉતારી નાખ્યા. ગળામાંથી સોનાનો હાર ઉતારી ફેંક્યો. આંગળીમાંથી હીરાની વીંટી કાઢી નાખી. એણે એકદમ સાદા સફેદ સૂતરાઉ વસ્ત્રો પહેર્યા, જાણે કોઈ સંન્યાસી. એણે પગમાં પગરખા પણ ન પહેર્યા. એણે છેલ્લીવાર પોતાના ઓરડાને જોયો. એ પુસ્તકો, એ પલંગ અને એ વૈભવ. એણે આંખો બંધ કરી અને પછી એક પણ અવાજ કર્યા વિના એ ભવ્ય હવેલીના પાછળના દરવાજેથી એ કરોડોની સંપત્તિનો એકમાત્ર વારસદાર સરસ્વતીચંદ્ર એક ભિખારીની જેમ ઉઘાડા પગે મુંબઈની એ અંધારી રાતમાં અજ્ઞાત ભવિષ્ય તરફ ચાલી નીકળ્યો. એના ખિસ્સામાં એક રૂપિયો પણ નહોતો. એની પાસે હતું તો માત્ર તેનું જ્ઞાન, તેના આદર્શો અને તેના હૃદયમાં એક ન ભરી શકાય એવો ખાલીપણું. સોનાનું પાંજરું તૂટી ગયું હતું. પક્ષી આઝાદ હતું. પણ આ આઝાદીની કિંમત બહુ મોટી હતી. સરસ્વતીચંદ્ર તો ચાલી નીકળ્યો, પણ એ બે પત્રો? કાલે સવારે જ્યારે લક્ષ્મીનંદન એ પત્ર વાંચશે ત્યારે એ અમીર પિતાની શું હાલત થશે? અને તેનાથી પણ વધારે એ બીજો પત્ર જ્યારે એ સુવર્ણપુર પહોંચશે અને કુમુદસુંદરીના હાથમાં આવશે, એ યુવતીના સપનાનું શું થશે જેણે માત્ર પત્રો વાંચીને પોતાના પતિની છબી ઘડી લીધી હતી? જાણવા માટે તમારે સાંભળવો પડશે સરસ્વતીચંદ્રનો ચોથો ભાગ, સુવર્ણપુરમાં વાવાઝોડું. જો સરસ્વતીચંદ્રના આ મહાન ત્યાગની આ કથાએ તમારા દિલને સ્પર્શ કર્યો હોય તો આ વિડીયોને લાઈક જરૂર કરજો. તમે સરસ્વતીચંદ્રના આ નિર્ણય વિશે શું વિચારો છો? શું આ આદર્શવાદ હતો કે કાયરતા? શું પ્રેમ માટે પ્રેમને છોડી દેવું યોગ્ય છે? તમારા મંતવ્યો અમને કોમેન્ટ સેક્શનમાં ચોક્કસ જણાવજો. અમે તમારી કોમેન્ટ્સ વાંચીશું. અને હા, આવનારું વાવાઝોડું જોવા માટે અમારી ચેનલ ગુજરાતી ઓડિયો બુક્સને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને પેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી કુમુદની કહાણીનો આગલો ભાગ તમે મિસ ન કરો. મળીએ આવતા એપિસોડમાં. ત્યાં સુધી આવજો.